હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો ગ્રુપ થિયરી. તો મિત્રો, ગ્રુપ થિયરીની આ સિરીઝમાં આપણે જોતા હોય છે ગ્રુપ રિલેટેડ થિયરમ અને એના સ્ટેટમેન્ટ્સ. તો આજે આપણે જે થિયરમ જોવાનો છે એ તમે જોઈ શકો છો કે લાસ્ટ લેક્ચરમાં જે આપણે થિયરમ જોયો હતો એનું સ્ટેટમેન્ટ છે એ સિમિલર જ છે અને પ્રૂફ પણ સિમિલર જ આવશે. પણ એમાં થિયરમ શું કહેવા માંગે છે એ ઇમ્પોર્ટન્ટ છે. તો શરૂ કરીએ આ થિયરમની પ્રૂફ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ થિયરમ છે લાસ્ટ થિયરમના સ્ટેટમેન્ટની જેમ જ છે, જેમાં અહીંયા ઇફ એન્ડ ઓનલી ઇફ આપ્યું છે. ઇફ એન્ડ ઓનલી ઇફ એટલે વાયસા વર્સા કેસ આવશે, એટલે ડબલ ઇમ્પ્લાઇઝ આવશે. તો આ ડબલ ઇમ્પ્લાઇઝ છે એ પ્રૂવ કરવું હોય તમારે કેસ 1 અને કેસ 2 બે પ્રૂફ આવશે. એમાં આપણે કેસ 1 કઈ રીતે જોતા હતા તો કે એક એરો છે એ હાઇડ કરી દેવાનો, જે સ્ટેટમેન્ટ આવે એ આપણે પ્રૂવ કરતા હતા. એટલે એમાં શું આવશે, સ્ટેટમેન્ટ 1 માં જી સ્ટાર ઇઝ અ ગ્રુપ આપણે એઝ્યુમ કરવાનું આવશે અને આ ત્રણ છે એ પ્રૂફ કરવાના આવશે. આ છે એનું ફર્સ્ટ કેસ થશે, જે આ થિયરમની પ્રૂફ છે. એમાં સેકન્ડ કેસમાં શું આવશે, તો આ જે એરો છે એ હાઇડ કરીને આ એરો એઝ ઇટ ઇઝ રાખશું. તો આમાં શું આવે છે, તો આ 3 પોઈન્ટ છે એ આપણે એઝ્યુમ કરશું, એના પરથી જી સ્ટાર છે એ ગ્રુપ થશે એ પ્રૂફ કરશું. તો આ છે એ રફ આઈડિયા છે આપણે થિયરમમાં આગળ વધવાનું. તો કેસ 1 થી શરૂ કરીએ પ્રૂફ. કેસ 1 માં શું હતું, ઇફ એન્ડ ઓનલી ઇફ માં અહીંયા એરો મૂકી દેવાનો. તો શું આવશે, લેટ જી સ્ટાર ઇઝ અ ગ્રુપ. હવે જી સ્ટાર ગ્રુપ હોય તો મારે આ 3 કેસ છે એ પ્રૂવ કરવાના છે. ગ્રુપ છે, ગ્રુપ હોય તો એ કેટલી કન્ડિશન સેટિસ્ફાય કરશે, 4. ફર્સ્ટ શું આવશે, ક્લોઝર. સેકન્ડ શું આવશે, એસોસિએટિવ. એસોસિએટિવ એટલે શું થાય, એ સ્ટાર બી સ્ટાર સી ઇઝ ઇક્વલ ટુ એ સ્ટાર બી સ્ટાર સી ફોર એવરી એ બી સી બિલોંગ્સ ટુ જી. થર્ડ કન્ડિશન શું આવશે, એક્ઝિસ્ટન્સ ઓફ આઈડેન્ટિટી. અને કન્ડિશન શું હતી, એ સ્ટાર ઈ ઇક્વલ ટુ ઈ સ્ટાર એ ફોર એવરી એ બિલોંગ્સ ટુ જી. આ જે કન્ડિશન છે એની જ ઉપરથી એક ફોર્થ કન્ડિશન આપણે લખતા હતા, એક્ઝિસ્ટન્સ ઓફ ઇનવર્સ. ઇનવર્સમાં શું હતું, એ સ્ટાર એ ડેશ ઇક્વલ ટુ એ ડેશ સ્ટાર એ. આ જે કન્ડિશન છે એ ગ્રુપ હોય તો ફોલો થશે જ. હવે અહીંયા જો ધ્યાનથી, ક્લોઝરનું મારે જરૂર નથી એટલે હું રિમૂવ કરી દઉં છું. તો આ જે પ્રોપર્ટી છે એ જ આપણે અહીંયા પ્રૂવ કરવાની છે, પણ આ ફોલો કેમાંથી થઈ ગઈ, બાય ડેફિનેશન ઓફ ગ્રુપ. નેક્સ્ટ, એક્ઝિસ્ટન્સ ઓફ આઈડેન્ટિટીમાં તમને જે લાસ્ટ થિયરમ છે એમાં તમને આ સ્ટેટમેન્ટમાં ગિવન હતું. અત્યારે કયું ગિવન છે, અહીંયા જે સ્ક્વેર કરું છું ઈ, બરોબર. તો આ જે છે પાર્ટ હું રિમૂવ કરી દઉં, આટલો પાર્ટ. તો જો આ કન્ડિશન પણ કેના પરથી ફોલો થઈ ગઈ, ડેફિનેશન ઓફ ગ્રુપથી. સેમ એક્ઝિસ્ટન્સ ઓફ ઇનવર્સ છે એમાં, તો આ કન્ડિશન છે એ લાસ્ટ થિયરમ આપણે જો એમાં ગિવન હતી. અત્યારે કઈ કન્ડિશન ગિવન છે, આ કન્ડિશન ગિવન. તો આને હું રિમૂવ કરી દઉં તો આ કન્ડિશન પણ કેમાંથી ફોલો થઈ જશે, બાય ડેફિનેશન ઓફ ગ્રુપ. તો આમાં કઈ આપણે પ્રૂવ કરવાનું આવશે નહીં. સેમ લાસ્ટ થિયરમમાં પણ એવું જ હતું કે ફર્સ્ટ કેસ છે એમાં કઈ આપણે પ્રૂવ કરવાનું નહોતું, કારણ કે એ ઓબ્વિયસ વસ્તુ હતી બાય ડેફિનેશન ઓફ ગ્રુપની. તો અહીંયા જ લખું છું, therefore by definition of group 1, 2 and 3 follows. તો આ જે 3 પોઈન્ટ છે એ બાય ડેફિનેશન ઓફ ગ્રુપ થી જ ફોલો થઈ જશે. હવે કન્વર્સ. તો કન્વર્સમાં શું એઝ્યુમ કરશું, આ 3 પોઈન્ટ ટ્રુ છે એવું એઝ્યુમ કરવાનું અને એના પરથી પ્રૂવ કરશું જી સ્ટાર છે એ ગ્રુપ થશે. તો જોઈએ, લેટ 1, 2 and 3 follow. We have to prove G star is a group. હવે G star ગ્રુપ મારે પ્રૂવ કરવું હોય તો એના પરથી મારે 4 કન્ડિશન પ્રૂવ કરવી પડે, ક્લોઝર, એસોસિએટિવ, એક્ઝિસ્ટન્સ ઓફ આઈડેન્ટિટી અને એક્ઝિસ્ટન્સ ઓફ ઇનવર્સ. ક્લોઝર અને એસોસિએટિવ ગિવન છે. હવે મારે પ્રૂવ કરવાની રહ્યું એક્ઝિસ્ટન્સ ઓફ આઈડેન્ટિટી. એક્ઝિસ્ટન્સ ઓફ આઈડેન્ટિટીમાં મારે પ્રૂવ કરવાનું હવે એ સ્ટાર ઈ ઇક્વલ ટુ ઈ સ્ટાર એ. પણ અહીંયા આપણે જે એઝ્યુમ કર્યું સેકન્ડ પોઈન્ટ,
સેકન્ડમાં શું ગિવન છે ઈ સ્ટાર એ ઇક્વલ ટુ એ એટલે આટલો પોઈન્ટ ગિવન છે. તમારે શું પ્રૂવ કરવાનું રહેશે એ સ્ટાર ઈ ઇક્વલ ટુ એ. સેમ એક્ઝિસ્ટન્સ ઓફ ઇનવર્સ માટે અમારે શું હોય એ સ્ટાર એ ડેશ ઇક્વલ ટુ ઈ ઇક્વલ ટુ એ ડેશ સ્ટાર એ. તો અહીંયા ગિવન કયો પોઈન્ટ છે આ પોઈન્ટ ગિવન છે. તમારે શું પ્રૂવ કરવાનું એ સ્ટાર એ ડેશ ઇક્વલ ટુ ઈ. એટલે જે આ સ્ક્વેર કર્યું છે એ બંને કન્ડિશન જો હું પ્રૂવ કરી દઉં તો ગ્રુપની ઓટોમેટિક ચારે ચાર કન્ડિશન પ્રૂવ થઈ જશે કારણ કે એમાં અડધી તો ગિવન જ છે. તો મારે આ જ બતાવવાનું છે. જો હું આ બતાવી દઉં તો જી સ્ટાર છે ગ્રુપ થઈ જશે. તો એની માટે જોઈએ તો અહીંયા શું આવશે ઇટ ઇઝ sufficient to show a star e equal to a and a star a dash equal to e. જો આ બે કન્ડિશન બતાવી દઉં તો એના પરથી શું થાય જી સ્ટાર ગ્રુપ થઈ જશે. મેં તમને હમણાં સમજાવ્યું એના પરથી. હવે આ બે પ્રૂવ કરીએ. તેમાં બાય ટુ એટલે જે પોઈન્ટ 2 છે એના પરથી આ પોઈન્ટ પરથી બાય 3 પરથી શું ગિવન છે any a belongs to G there exists a dash belongs to G such that a dash star a equal to e. આવું ગિવન છે. હવે અહીંયા શું છે a dash belongs to G તો એની માટે and for a dash belongs to G there exists કોઈક એવો હજી એલિમેન્ટ હશે કયો આપણે એઝ્યુમ કરીએ a double dash belongs to G such that શું થાય a double dash star a dash equal to શું થાય e. હવે આના માટે જોઈએ. હવે જો મારે અહીંયા આ પ્રૂવ કરવાનું છે a સ્ટાર a ડેશ ઇક્વલ ટુ e. તેમાંથી હું લેફ્ટ સાઈડ લઉં છું એટલે શું આવશે નાવ a સ્ટાર a ડેશ ઇક્વલ ટુ હું શું લખી શકું e સ્ટાર a સ્ટાર a ડેશ. શું કામ એવું લખ્યું બાય ટુ એટલે શું કે જે આપણે એઝ્યુમ કર્યું છે એમાં સેકન્ડ પોઈન્ટમાં જ આપ્યું છે. જો એની જગ્યાએ હું શું લખી શકું ઈ સ્ટાર એ. તો ઈ સ્ટાર એની જ વેલ્યુ મેં અહીંયા મૂકી. હવે ઈ ની જગ્યાએ હું શું લખી શકું આ પોઈન્ટ લખી શકું એ ડબલ ડેશ સ્ટાર એ ડેશ. તો અહીંયા લખું છું એ ડબલ ડેશ સ્ટાર એ ડેશ વધ્યું શું સ્ટાર એ સ્ટાર એ ડેશ. અહીંયા ખબર ના પડે તો અહીંયા બ્રેકેટ કરું છું એટલે આઈડિયા આવી જશે ઇક્વલ ટુ. હવે અહીંયા એસોસિએટિવ એપ્લાય કરું તો શું થાય એ ડબલ ડેશ સ્ટાર એ ડેશ સ્ટાર એ સ્ટાર એ ડેશ. અહીંયા જે છે એ ડેશ સ્ટાર એ એની ઇક્વલ ટુ આપણે શું છે જોવો તો એ ડેશ સ્ટાર એ એટલે આઈડેન્ટિટી. આ થશે એ ડબલ ડેશ સ્ટાર ઈ સ્ટાર એ ડેશ ઇઝ ઇક્વલ ટુ એ ડબલ ડેશ સ્ટાર એ ડેશ છે એ જીનો એલિમેન્ટ છે. જીની સાથમાં લેફ્ટ સાઈડ આઈડેન્ટિટી હોય તો એ શું આવી જાય એ એલિમેન્ટ પોતે. કોના પરથી બાય 2. હવે એ ડબલ ડેશ સ્ટાર એ ડેશ હવે જો તો એ ડબલ ડેશ સ્ટાર એ ડેશ શું છે ઈ જ છે એટલે અહીંયા આવશે ઈ. એટલે એના પરથી શું પ્રૂવ થઈ ગયું therefore એ સ્ટાર એ ડેશ ઇક્વલ ટુ ઈ. એટલે આ કન્ડિશન પ્રૂવ થઈ ગઈ બરોબર. હવે શું બાકી રહ્યું હવે મારે બાકી રહ્યું એ સ્ટાર ઈ ઇક્વલ ટુ એ બતાવવાનું. તો એની માટે જોઈએ અને નામ આપી દઉં છું ઇક્વેશન નંબર 1. નાવ મારે શું પ્રૂવ કરવાનું છે એ સ્ટાર ઈ ઇક્વલ ટુ એ. તો અહીંયા જે એ પ્રૂવ કરવો છે એની માટે વાત કરીએ તો એ સ્ટાર ઈ છે. તો એ સ્ટાર ઈ ની જગ્યાએ હું શું લખી શકું એ સ્ટાર અને ઈ ની વેલ્યુ શું છે એ ડેશ સ્ટાર એ. આ ક્યાંથી આવ્યું એ ડેશ સ્ટાર એ આપણે એઝ્યુમ જ કરેલું છે. જો હવે અહીંયા એસોસિએટિવ એપ્લાય કરીએ તો શું થઈ ગયું એ સ્ટાર એ ડેશ સ્ટાર એ. એ સ્ટાર એ ડેશ શું થઈ જાય ઈ અને અહીંયા આવ્યું સ્ટાર એ. ઈ શું કામ થયું બાય 1 અને ઈ સ્ટાર એ એટલે શું થઈ જાય એ. આ કોના પરથી બાય 2 આ જે એઝમ્પશન છે એના પરથી. તો આ શું મળી ગયું therefore એ સ્ટાર ઈ ઇક્વલ ટુ એ. આ પ્રૂવ થઈ ગયું અને આ બે કન્ડિશન જ આપણે પ્રૂવ કરવાની હતી અને નામ આપી દઉં છું ઇક્વેશન નંબર 2. therefore by 1 and 2 G star is a group. એટલે G star છે એ ગ્રુપ થઈ જશે. તો મિત્રો આ હતો આજનો થિયરમ. આજના થિયરમમાં આ શું કહે છે જો G star ગ્રુપ હોય તો આ ત્રણ કન્ડિશન સેટિસ્ફાય કરશે અને જો આ ત્રણ કન્ડિશન સેટિસ્ફાય કરે તો G star છે ગ્રુપ થશે.
હવે એક વસ્તુ છે એ ઓબ્ઝર્વ કરવાની છે. શું? તો એસોસિએટિવ તો આજના અને લાસ્ટ લેક્ચરના થિયરમમાં સેમ જ હતું. લાસ્ટ લેક્ચરમાં અહીંયા ગિવન હતું a સ્ટાર e ઇક્વલ ટુ a અને અહીંયા ગિવન હતું a સ્ટાર a ડેશ ઇક્વલ ટુ e. આજે ગિવન છે e સ્ટાર a ઇક્વલ ટુ a અને a ડેશ સ્ટાર a ઇક્વલ ટુ e. તમે ઓબ્ઝર્વ કરો તો અહીંયા જો આઈડેન્ટિટી એલિમેન્ટ છે એ રાઈટ સાઈડ છે અને જે આઈડેન્ટિટી એલિમેન્ટ રાઈટ સાઈડ છે તો ઇન્વર્સ પણ ક્યાં છે? રાઈટ સાઈડ જ છે. તો આ જે કન્ડિશન પરથી ગ્રુપ છે એ જનરેટ થાય છે. અને આજના થિયરમમાં તમે જો તો આઈડેન્ટિટી એલિમેન્ટ છે લેફ્ટ સાઈડ છે અને ઇન્વર્સ એલિમેન્ટ પણ કેમાં છે? લેફ્ટ સાઈડ છે. એટલે આઈડેન્ટિટી એલિમેન્ટ અને ઇન્વર્સ એલિમેન્ટ છે એની પોઝિશન એટલે કે લેફ્ટ અને રાઈટ એલિમેન્ટ છે એ પોઝિશન છે એ સેમ છે. ત્યારે ગ્રુપ ફોર્મ થાય છે. હવે એક મારો ક્વેશ્ચન એ છે કે જે તમને હું હોમવર્કમાં આપું છું કે જો એસોસિએટિવ તો ફોલો થાય જ છે. સેકન્ડ કન્ડિશન હું એવું આપું કે a સ્ટાર e ઇક્વલ ટુ a એટલે કે રાઈટ આઈડેન્ટિટી આપી છે અને લેફ્ટ ઇન્વર્સ આપું છું એટલે a ડેશ સ્ટાર a ઇક્વલ ટુ e. જો આ બે કન્ડિશન ફોલો થાય તો જી સ્ટાર છે એ ગ્રુપ થાય કે નહીં આ તમારે વેરીફાઈ કરવાનું છે. બરોબર? આ તમે વેરીફાઈ કરજો. જો આમાં કોઈ ડાઉટ હોય તો મને કમેન્ટ સેક્શનમાં અથવા મારું ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામ પેજનું લિંક છે એમાં તમે મને ડાઉટ પૂછી શકો. તો મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોશું બે ડેફિનેશન, એક ઓર્ડર ઓફ ગ્રુપ અને એક બીજી છે ઓર્ડર ઓફ એલિમેન્ટ્સ. ઓર્ડર ઓફ ગ્રુપ અને ઓર્ડર ઓફ એલિમેન્ટ્સની ડેફિનેશન જોઈએ એ પછી એક એનો બેઝિક એક્ઝામ્પલ જોશું અને પછી એને રિલેટેડ થિયરમના પ્રૂફ. થેન્ક યુ ફોર જોઈનિંગ.